ગયા વર્ષે મેં પુષ્પદન સંઘમાં ચોમાસું હતા ત્યાં બહુ મોટી એક સોસાયટી છે જેનું નામ સત્યાગ્રહ એમાં ગણીને જૈનોના ઘર તો 20-25 હશે છતાં અમારા મહાત્મા જાય અજૈનો સ્વામિનારાયણ હિન્દુઓ બધા દરવાજા ખોલે મારા સાહેબ અમને ખબર છે તમને શું ખપે શું ન ખપે પધારો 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 અમને ખપે એવી વસ્તુઓ એ લોકો સામેથી બોરા અને સાંજ પડે તમારા ઘરોમાં આવે મારા સાહેબ જોગ નથી આ તો અમારા મહારાજ છે એટલે પ્રેમથી મારા જેવો હોય તો એમ પૂછે અચ્છા બધાને એકાશના છે કે આંબેલ છે બધું વાઇન્ડ અપ થઈ ગયું છે હું મોડો પડી ગયો છે શું તે જોગ નથી રવિવારના દિવસે તો જરાય આજ રવિવાર હે હા રસોડા બંધ હે આંગણે આવેલો સાધુ પાછો જાય એ દિવસે તમારી આંખમાંથી આંસુ નીકળે ખરા મને મુંબઈની અંદર એવા એવા શ્રાવિકાઓ મળ્યા હતા એકવાર હું વોરવા ગયો એ બેન નતા પૂજા કરવા ગયા હતા ઘરની અંદર ભાઈ હતો એ ભાઈ બિચારો મેન્ટલ રિટાયર હતો હું વોર્યા વગર બહાર નીકળી ગયો બેનને ખબર પડી વંદન કરવા આવ્યા મને કહે મારા સાહેબ આપી દો ઉપવાસનું પચખાણ એવું શેનો ઉપવાસ મારા આંગણે આવેલા મહાત્મા વોર્યા વગર પાછા જાય એ દિવસે મારે ચોવિયારા ઉપવાસનો નિયમ છે મેં કહ્યું બેન ઉપવાસની જરૂર નથી હું પાછો તમારા ઘરે આવું છું હું 3 માળ ચડીને પાછો એમના ઘરે વોરવા ગયો ત્યારે બેને પચખાણ લીધું નૌકારસિંહનું નહીં તો નિયમ છે મહાત્મા પાછા જાય ઉપવાસ કરવાનો અમારા આચાર્ય યશો વિજય સુરી મહારાજે સુઈગમમાં ચોમાસું કર્યું અજૈન ઘર ઉપાસરને અડીને રોજ વ્યાખ્યાન સાંભળે ભાવ એટલા વધી ગયા એને અભિગ્રહ લીધો મહાત્માને વોરાવ્યા વગર મોઢામાં વાપરવું નહીં બપોરે એક દિવસ બહાર જવાનું થયું તો એને બહારથી ઘરે ફોન કર્યો મારા સાહેબ આવી ગયા વોરી ગયા હા પાડી પછી એ પોતે જ્યાં હતો ત્યાં જમવા બેઠો તમે ધંધા માટે બિઝનેસ માટે ટૂર ઉપર હો 12 વાગે ફોન કરો કરીએ તે ખાઈ લીધું હું ખાઈ લીધું કોઈ ભૂખ્યા નથી રહેવાના તમારા વગર પૂછ્યું કે પાસે ઉપાસરે છે તો મહાત્મા પધાર્યા કે નથી પધાર્યા વિનંતી કરવા દીકરા દીકરીને મોકલો છો કે નથી મોકલતા તમારે ત્યાં મહાત્મા પધાર્યા હોય તમારે વિનંતી કરવાની આવે તમારા દીકરાને મોકલવાનું સાધ્વીજી ભગવાન પાસે તમારી દીકરીને મોકલો અમે નાના હતા અમારા મા બાપ એમને આવા સંસ્કાર પડ્યા હતા અમે છેક 3જે માળે રહેતા હતા અમારું 3જો માળ એટલે તમારો 6ઠો માળ કહેવાય પત્તાના મેલ જેવા તમારા ઘર છે આમ હાથ ઊંચો કરે એટલે સીલિંગને અડી જાય આમ પગ મૂકે ત્યાં આમથી સોફો વાગે ને આમથી ખુરશી વાગે તમારા ઘરમાં રસોડામાં એન્ટ્રી ક્યાંથી મારવી જ ખબર ના પડે અમને પાછા કહે કે અમે તો હાઈ રાઈઝ બિલ્ડિંગમાં રહીએ છીએ 3જે માળેથી અમને અમારા રોડ ઉપરથી મહાત્મા જતા દેખાય ને અમે લિટરલી જમ્પ મારીએ ઉદકા મારતા મારતા નીચે ઉતરી રોડ ક્રોસ કરીને મારા સાહેબ આગળ વધે પેલા ઉભા રાખે મારા સાહેબ સામે જ ઘર છે બહુ દૂર છે અમને લાભ નથી મળતો આપ જઈ રહ્યા છો આપ એમને લાભ તો આપવો જ પડશે પકડીને લઈ જતા આ ત્યારે અમને મળ્યું છે દિલ દઈને સાધુની સેવા કરશો ને તો તમારા જીવનમાં સાધુ પણ ઉદયમાં આવશે અને જો સાધુની નિંદા કરી જો સાધુ સાધ્વીના વિરોધ કર્યા છે આજે તો સાધુના દર્શન થાય છે આવતા ભવમાં સાધુના દર્શન પણ નહીં મળે સાધુનામ દર્શનમ પુણ્યમ અનંત પુણ્ય ભેગું થાય ત્યારે તમને સાધુના દર્શન થાય છે